હેલો મિત્રો, વેરી ગુડ ઇવનિંગ. રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. આપણે આવી ગયા છે આપણી વાડીએ. વાગ્યા છે સાંજના 5:30 પોણા 6 જેવો ટાઈમ થયો છે. અને જો સરસ મજાનું વાતાવરણ. વરસાદ આજે બપોરે છાંટા આવ્યા હતા. જો અહીંયા વાછડીઓ બાંધી છે, આપણી ગાયો બાંધી. ટમેટીના રોપા પડીકીવાળા અને આ રીંગણીના રોપા પડીકીવાળા એ વાવવાના હે. હવે મોટા થઈ ગયા એક ક્લાસ. જો મિત્રો, આમાં સરસ મજાના ઝીંઝવાના કોટા ફૂટી ગયા છે. અને ગઈકાલે પાણી પાઈ દીધું હતું. જો બચુ બાપાએ ભીંડા, તુરિયા અને ચીબડા ઉતારી લીધા છે. પાછા કંઈક ઉતારવા ગયા. હું ઉતારે જોઈએ. હું હજી હાલો જ આવું છું. ત્યાં બુલેટ ખડ બસો બાપા ટિંડોરા ઉતારે. હા, ટિંડોરા સરસનું આમાં અંદરમાં લખે. જોઈ રહ્યા મિત્રો, દેખાય પાંદડા આડા આવી જઈશ. ટિંડોરો હે ની. હવે તો બજાર ભાંગી જ નાખશે. બજાર તોડી નાખશે. મોટા જો એકમાં પીઠી હર્યું હમું. હા, ટિંડોરા અને વેલાના પાન બે સરખા હોય એટલે આમાં ખબર ન પડે. નિરાયતે જોવું પડે તો દેખાય. ખાડો મિત્રો, લાઈનનું મોઢું મૂકીને કેવડો ખાડો પડી ગયો. જો મતલબ થઈ ગયો, શાક થઈ ગયું. એટલું થાય.
તો મિત્રો જો ગાયું ફેરવાનો ટાઈમ થઈ ગયો હા, હવે વારા ફરતી ગાયું ફેરવશું. બસુ બાપા મોટી ગાય લઈ જાય, પછી હું આ બે વાછડીઓને છોડી મૂકી એટલે અંદર બાંધી દે ને પછી ઓલી ઓળકીને છોડશું. પછી મોટી છેલ્લી ગાય છે ને એને તું આઈકે જાય, બરાબર જવા દેવાય ને. ના કાલ સવારની નીણ મિત્રો ટોટલ શાક આજનું ઉતરી ગયું છે. જો મીઠો લીમડો આવી ગયો છે, ટિંડોરા છે, ચીબડા છે, તુરિયા છે, ભીંડા છે. ગુવાર આજે નથી ઉતાર્યો, ગુવાર આપણે આવતીકાલે ઉતારશું. અને બચુ બાપે જો સાફ સફાઈ કરીને નીણ નાખી દીધી છે. જો વાતાવરણ આજનું, આજે વરસાદ જરીક આવતા આવતા રહી ગયો. અને મિત્રો વિડીયો ગમે તો લાઇક શેર કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન એ દબાવજો. સાથે સાથે આપણે નવા વિડીયો આવે તો તરત એની નોટિફિકેશન મળી જાય તમને, બરાબર. હાલો તો મળીએ બીજા વિડીયોમાં.